જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં ને? હું આજે તમને ધોરણ 3 માં વિષય ગુજરાતી ભણાવીશ. તો આપણે તમને ખબર છે બાળકો, આપણે કયું પ્રકરણ આવ્યું છે? પ્રકરણ 7. પ્રકરણ 7 એક છલાંગે દરિયો કૂદો. પ્રકરણનું નામ છે એક છલાંગે દરિયો કૂદો. તો બાળકો, તમે મારી સાથે પાઠ્યપુસ્તક કાઢો અને પાના નંબર 103 પર જુઓ. ચાલો બાળકો, કાઢ્યું પાઠ્યપુસ્તક, પાના નંબર 103 પર જુઓ. પ્રકરણ 7 એક છલાંગે દરિયો કૂદો. તો ચાલો ગાઈએ ગીતનું. લંકા તારે સળગી ગઈ, પૃથ્વી મારી સાજી ગઈ. લંકા તારે સળગી ગઈ, પૃથ્વી મારી સાજી ગઈ. તેલ પણ તારું, ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ. પૃથ્વી મારી સાજી ગઈ, તેલ પણ તારું, ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ. પૃથ્વી તમ મારી સાજી ગઈ. સળગ્યા મકાનું, સળગ્યા મહેરું, સળગ્યા મકાનું, સળગ્યા મહેરું. ઊભી બજાર પણ સળગી ગઈ, ઊભી બજાર પણ સળગી ગઈ. ઉછળી મારી સાજી ગઈ, ઉછળી મારી સાજી ગઈ. બાળકો, તમારે આ રીતના ગીત પણ ગાવાનું છે અને મોઢે પણ કરવાનું છે. તો હવે બાળકો, પાના નંબર 104 પર જો પાનો પાછો ફેરવો, આપણે વાર્તા વાંચો જોઈએ, બરાબર છે? તો બાળકો, જે હું વાર્તા વાંચો અને જે તમને સમજાવું, તમે બરાબર ધ્યાન આપજો. એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજલી અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. કોણ રહેતું હતું એક જંગલમાં? અંજલી, માતા અને પિતા કેસરી અને તેનો પુત્ર હનુમાન રહે. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. પિતા ક્યાં રહે છે? કામકાજ માટે ઘરની બહાર રહે છે. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. કોણ આવે છે? સાંજે જાય, સવારે જાય, સાંજે આવે છે? તો હનુમાનના પિતા. ઘરના નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. કોણ કરે છે માતાના કામમાં મદદમાં? હનુમાન માતા સાથે રમે છે, વાતો કરે છે અને ઘરના કામમાં મદદ પણ કરે છે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. હનુમાન શું કરે? જે તેની માતા કામ બતાવે તે ઝડપથી પતાવી દે છે. બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. માતાએ માતા હનુમાને જે કામ કહે તે ફટાફટે પતાવી દે અને પછી માતા સાથે વાતો કરે અને માતા સાથે રમે. કોણ બાળકો? હનુમાન. એક દિવસની વાત છે, અંજલીની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. કોને? અંજલીની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. પણ હનુમાન તો માતા સાથે રમવા માંગતા હતા. અંજલી માતાને એને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન શું કહે છે કે મારે માતા સાથે રમવું છે, માતા સાથે રમવા માંગતા હતા. માતાએ વિચાર્યું, હનુમાનને કોઈ એવું કામ સોંપવું કે જેથી એ કામ પૂરું કરતા તેને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. માતા શું વિચારે છે કે હનુમાનને હું એક એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતા તેને સમય લાગે. તો
જે હનુમાન જે કામ કરે એ સમયમાં હું રસોઈ બનાવી દઉં અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે. હનુમાન આવશે ત્યારે હનુમાન જે કામ સોંપ્યું છે કામ પતાવીને આવશે ત્યાં તેના બાપુજી એટલે હનુમાનજીના પિતા એ પણ આવી જશે. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. કહે છે કે ત્રણેય જણા પણ બાળકો હનુમાનના માતા પિતા અને હનુમાનજી એ ત્રણેય સાથે બેસીને વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવો. શું કામ સોંપે છે અન્ની માતા? કહે છે કે જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવો. જી માતાજી, હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથમાં અંગૂઠો પકડ્યો. હનુમાનજીએ શું કર્યું? તે ઘરની બહાર નીકળ્યા અને જમણા હાથનો અંગૂઠો તેણે પકડ્યો. અરે આ શું? હનુમાન તો મોટા ને મોટા થવા લાગ્યા. હનુમાનજીએ જમણા હાથનો અંગૂઠો પકડ્યો તો હનુમાનજી કેવા થવા લાગ્યા? મોટા મોટા થવા લાગ્યા. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી દીધા. શું કર્યું? હનુમાનજી તો મોટા મોટા થવા લાગ્યા એટલે તેણે હાથથી પાકા પાકા ફળ તોડી લીધા. હજી તો માતા રસોઈમાં ગયા ન હતા ત્યાં તો ફળ હાજર. હનુમાનની માતા હજી તો રસોઈમાં ગયા ન હતા ત્યાં તો ફળ હાજર કરી દીધા. કોણે હાજર કરી દીધા? હનુમાનજીએ. હે માતા શું કહે? અચરજ થઈ ગયા. કહે છે કે હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? તારા બાપુ આવ્યા? શું કહે છે? કે હે, કે એટલી વારમાં પાકા ફળ આવી ગયા? તારા બાપુ લાવ્યા? કોણ કહે છે આ? અંજલી માતા કહે છે. કોને કહે છે? હનુમાનજીએ. હનુમાને કઈ જવાબ ન આપ્યો. કોણે જવાબ ન આપ્યો? હનુમાને. એ તો મરક મરક હસતા રહ્યા. માતાજીની વાત સમજી ગયા. માતાજી કોની વાત સમજી ગયા? હનુમાનની. સમજી, મને ખબર છે જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. શું કહે છે અંજલી માતા? કે મને ખબર છે કે જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો ને ના આપણે કંઈક રમીએ. હનુમાને વિનંતી કરતા કહ્યું. કોને વિનંતી કરે છે? તેની માતાને. કહે છે કે ચાલો ના આપણે કંઈક રમીએ. હનુમાનને વિનંતી કરતા કહ્યું. તો માતા કહે છે, ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એમના માટે જમવાનું બનાવવાનું બાકી છે, જમીને પછી આપણે રમીશું. તો ના, મારે તો અત્યારે જમવું છે. આ કોણ બોલે છે? હનુમાન. ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું. પણ જોજે, પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસ્યા. તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં, પછી કેવી રીતે આવીશ? માતા હનુમાનજીને કહે છે કે તું બહાર રમ, ત્યાં હું તારા પપ્પા માટે રસોઈ બનાવી નાખું. અને એમ કહે છે, તું એમ નહીં માને, તું લાવ ઘરની જાળી બંધ કરી દઉં. તો શું કરે છે માતા? એ ઘરની જાળી બંધ કરી દે છે અને પછી એને અંદર આવી શકે નહીં.
એમ કહી માતાએ ચાલી બંધ કરી અને રસોઈ કરવા બેઠા. હનુમાન ઘરની બહાર અને માતાજી અંદરમાં અંદર. હનુમાન ક્યાં હતા? ઘરની બહાર અને માતાજી ઘરની અંદર. માતાજી રોટલી બનાવતા જાય અને છાવડીમાં મૂકતા જાય. થોડી વાર પછી માએ છાવડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં. માને વહેમ પડ્યો. કોને વહેમ પડ્યો? હનુમાનની માતાને. એટલે મોટા અવાજે હું પાડ્યો. હનુમાને બહારથી જ કહ્યું, હા માં, જો મને ખબર છે કે રોટલી જે તે જ ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે? કોણ પૂછે છે? હનુમાનજીની માતા કહે છે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે? મરક મરક હસીને હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય એમ ટચલી આપણે પકડીને તો નાના પણ થવાય. હનુમાન શું કહે છે? કે અંગૂઠો પકડીને મોટા પણ થવાય તો ટચલી આંગળી છે એ પકડીને આંગળી પકડીને તો નાના પણ થવાય છે એમ. એટલે તું જાળીની વચ્ચેથી વચ્ચેની જગ્યામાંથી આવ્યો તો એમ તો એમ ને? એની માતા શું કહે છે? કે એમ, એટલે તું જાળીની વચ્ચે જગ્યામાંથી આવ્યો તો એમ ને? તો હનુમાન કહે છે, હા માં, હે ભગવાન, આ છોકરો મને જંપવા જ નહીં, જંપવા જ દેતો નથી. એમ કહી હનુમાને લાડથી તેડી લીધો. કોને તોડી લીધો? હનુમાનને. બરાબર બાળકો, તમને આ વાર્તામાં ખબર પડી ને બાળકો? તમને સમજાવી ને કે હનુમાન પણ કેવું કરતા હતા? તોફાની તો હતા જ, તેની માતાને તે હેરાન પણ કરતા હતા. પણ માતા શું કરે છે? તેને હેરાન કરે છે કે તે તું તો મને જમવા દેતો નથી, અને એમ કરી માતા તેને લાડથી તેડી લે છે. બરાબર છે બાળકો? હવે આપણે આ વાર્તા ઉપરથી આપણે પ્રશ્નના જવાબ જોઈએ. તો જો બાળકો, પાના 105 પર વાતચીત છે, એ વાતચીતના પ્રશ્નો છે, તમારે એ હું પૂછીશ અને તમને એ પ્રશ્નના જવાબ પણ કહીશ. તો ચાલો બાળકો, પહેલો પ્રશ્ન, તમે ઘરમાં કયા કયા તોફાન કરો છો? તો બાળકો, તમે ઘરમાં તોફાન કરતા હશો ને, તો તમે કયા કયા તોફાન કરો છો તે તમારે લખવાનું છે. ચલો હું કહું છું, હું ઘરમાં અનેક તોફાન કરું છું. કરો છો ને બાળકો તમે પણ? તો કે તમારે લખવાનું છે, હું ઘરમાં અનેક તોફાન કરું છું. જેમ કે દૂધ ઢોળી નાખવું, વસ્તુ છૂટી ફેરવી, નાના છોકરાને પચવવા, કૂતરાની પૂંછડી ખેંચવી, બિલાડીને નવડાવવી, દીવાલ પર લીટા કરવા વગેરે. આવા બાળકો, આને સિવાયના પણ તમે ઘરમાં તોફાન કરતા હશો તો તમારે એ પણ લખવાના છે. કરો છો ને બાળકો તમે આવા તોફાનો? તો તમે જો તોફાનો કરતા હોય એ તોફાનો તમારે અહીંયા લખવાના છે. બરાબર છે? હવે આપણે જોઈએ પ્રશ્ન 2, તમે તોફાન ન કરો તે માટે મમ્મી પપ્પા તમને શું કહે છે? તમે તોફાન ન કરો તે માટે મમ્મી પપ્પા તમને શું કહે છે? તો તમને કહેતા હશે કે તમારે અહીંયા લખવાનું છે. તો હું તમને કહું છું કે તમને મમ્મી પપ્પા શું કહેતા હશે. તો હું તોફાન ન કરું તે માટે મમ્મી પપ્પા મારા વખાણ કરે છે. શું કરે છે? એના વખાણ કરે છે અને મને કંઈક લઈ આપવાની લાલચ આપે છે. કરે છે ને બાળકો? તમારા મમ્મી પપ્પા આવું કરે છે તમે તોફાન કરતા હો ત્યારે? ઉપરાંત તોફાનથી થતા નુકસાન વિશે સમજાવે છે. તમે જે તોફાન કરો છો તેના વિશે તમને તમારા મમ્મી પપ્પા
સમજાવ્યું છે ને બાળકો, તો આ રીતના પ્રશ્નો જવાબ લખવાનો છે. હવે પ્રશ્ન 3, તમે કેવી મસ્તી મજાક કરો તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય? તો જવાબ જોઈએ, હું કૂતરા બિલાડી સાથે મસ્તી મજાક કરું તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય. એવી રીતના તમે તમારા મમ્મી પપ્પા ખુશ થઈ જાય એવી મજાક પણ કરતા હશો. તો તમે જે મમ્મી પપ્પા મજાક કરતા હોય તમારા મમ્મી પપ્પા ખુશ થઈ જાય એવી, તો એ તમારે ત્યાં લખવાનું છે. ત્રીજા પ્રશ્ન બરાબર છે. હવે આપણે જઈએ પ્રશ્ન 4, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? જે આપણે વાર્તા મેં તમને સમજાવી તેમાંથી હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? તો જોઈએ જવાબ, હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાન પચડિયા આંગળી પકડીને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી રોટલીઓ ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન મને ખૂબ ગમ્યું. ગમ્યું ને બાળકો તમને હનુમાનજીનું આ નાના થવાનું આ તોફાન તમને ગમ્યું ને? તો તમારે એ લખવાનું છે. હવે પ્રશ્ન 5, હનુમાનને હંમેશા શું કરવું ગમતું હતું? તો શું કરવું ગમતું હતું હનુમાનને ખબર છે ને તમને વાર્તામાં સમજાયું. એમાં હનુમાનજીને હંમેશા શું કરવું ગમતું હતું? તો હનુમાનને હંમેશા માતા સાથે વાતો કરવાનું અને રમવાનું ગમતું હતું. બરાબર છે. એક પ્રશ્ન 6, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહો કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે? તો જા, હજી તો માતા રસોડામાં ગયા ન હતા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહી શકાય કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે. બરાબર છે. 7મો પ્રશ્ન, માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે? માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે? તો આપણે જવાબ જોઈએ, માતા રસોડામાં ગયા ન હતા ત્યાં તો હનુમાનજી ફળ તોડી, સોરી 8મો પ્રશ્ન, હનુમાન પોતાના માતાએ કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે? તો જવાબ જોઈએ, માતા રસોડામાં ગયા ન હતા ત્યાં તો હનુમાનજીએ ફળ તોડી લાવી હાજર કર્યા. આ પરાક્રમ પરથી માતાજી સમજી ગયા કે રોટલી હનુમાને જ ખાધી હશે. માતાએ ફળ લાવવાનું કીધું અને જે માતા રસોડામાં પહોંચ્યા હતા ત્યાં ફળ હાજર કરી દીધા હતા. આ પરાક્રમથી તેમને માતાને થયું કે આ બધી રોટલી હનુમાને જ ખાધી હશે. બરાબર છે. હવે 8મો પ્રશ્ન, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? જવાબ, હનુમાનજી જમણા હાથનો અંગૂઠો પકડીને પોતાના શરીરને મોટું કરતા હતા અને ટચલી આંગળી પકડીને પોતાનું શરીર નાનું કરતા હતા. બરાબર છે. 9મો પ્રશ્ન, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું? જવાબ, માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપવું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે છે, તેથી માતાએ હનુમાનને પાકા ફળ
અહીં આવવાનું કહ્યું હશે. બરાબર છે બાળકો? હવે આપણે કયો પ્રશ્ન આવ્યા? પ્રશ્ન 10. આ ઘટના કયા સમયની હશે? સવાર, બપોર કે સાંજ? તમને કેવી રીતે ખબર પડી? તો જવાબ, આ ઘટના સાંજના સમયની હશે, કારણ કે પિતા આખો દિવસ કામકાજ માટે બહાર રહેતા, રોજ સવારે ઘરેથી બહાર જાય. રોજ સવારે હનુમાનના પિતા ઘરેથી જતા હતા, સવારેથી ઘરે જાય, સાંજે પાછા આવે. માતાએ રસોઈ બનાવવાનો સમય હનુમાનને કામ સોંપ્યું. બરાબર છે? માતાએ રસોઈ બનાવવાના સમયે હનુમાનને કામ સોંપ્યું. ક્યારે સોંપ્યું? સાંજના સમયે. ક્યારે? સાંજના સમયે. હવે પ્રશ્ન 11 જોઈએ. હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો શું કરો? બોલો. હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો શું શું કરો? દાખલા તરીકે માથા પર ટપલી મારો, કાન ખેંચો વગેરે. તો જવાબ, હનુમાનની જેમ મારે નાના મોટા થવાનું હોય તો હું ચપટી વગાડું, જમણા હાથની ચપટી વાગતા મોટા થવાય અને ડાબા હાથની ચપટી વગાડતા નાના થવાય. તમે આવું કરો ને બાળકો. હવે પ્રશ્ન 12. તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હો તો શું શું કરો? તો શું કરો બાળકો? આ પ્રશ્નનો જવાબ તમારે તમારી રીતે લખવાનો છે, જે રીતના હું કહું છું. તો હું હનુમાનની જેમ નાનો મોટો થઈ શકતો હોઉં તો દૂર જવા માટે મોટા થઈ જાઉં અને ભીડમાં હું નાનો થઈ જાઉં. શું વિચારે છે બાળક? કે દૂર જવાનું હોય તો હું મોટો થઈ જાઉં અને ભીડ હોય ત્યાં નાનો થઈ જાઉં. બરાબર છે બાળકો? આ પ્રશ્નનો જવાબ તમારે તમારી રીતે લખવાનું છે. બરાબર છે? હવે બાળકો આપણે પાના 105ના આ વાતચીતના પ્રશ્નો આપણે પૂરા કરાયા. તેની નીચેનું હવે આપણે જોઈએ. નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભીડશીળ થઈ ગઈ છે. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. જે આ વાર્તા છે તેમાંથી આપણે સાચા વાક્યો લખવાનું છે. હું તમને આ કાળા પાટિયા ઉપર એક બે સમજાવું છું. એ રીતના તમારે બીજા તમારી જાતે લખવાના છે. હું તમને અત્યારે પણ કહીશ અને સમજાવીશ. બરાબર છે? આપણે કાળા પાટિયા ઉપર જોઈએ. નીચે આપેલા વાક્યમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે. શું શેની ભેળસેળ કહું છું? ભેળસેળ થઈ ગઈ છે શબ્દોની. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. એમાં પહેલો, હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. આ આ શબ્દો છે બધા કેવા છે? આડા આવ્યા છે. તો આપણે એને વાક્ય બનાવવા માટે એને સાચો વાક્ય આપણે એને બનાવવાનું છે. તો લખવાનું છે આપણે, તમને જે નીચે ખાલી લીધી છે તેમાં લખવાનું છે. તો લખવાનું, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. આ વાક્ય ઉપર નાડા આવ્યા છે શબ્દો, એના પરથી આપણે આ વાક્ય સાચું બનાવવાનું છે. તો શું બનાવવાનું? માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. એવી રીતના તમારે એને વાક્ય લખવાનું છે, જે રીતના મેં બોર્ડ ઉપર લખ્યું છે. માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. તમારે નીચે લીધી છે ત્યાં સાચું વાક્ય આ રીતના લખવાનું છે. બીજું, એક પણ થોડી વાર જોયું પછી માતાએ તો રોટલી નહીં.
ઘણી છાબડીમાં બરાબર છે આડા આડા શબ્દો છે આપણે સાચા શબ્દોને જોડીગા કરીને વાક્ય બનાવવાનું છે તો આ એક બનાવવાનું છે થોડી વાર પછી માએ છાબડીમાં જોયું શું કહ્યું થોડી વાર પછી માએ છાબડીમાં જોયું બરાબર છે તો એક પણ રોટલી નહીં બરાબર છે તો પછી અહીંયા તમારે જે લીટી છે ખાલી છે ત્યાં લખવાનું છે થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં બરાબર છે લખો આ રીતના આડાવાળા શબ્દો આપે છે તેના પરથી તમારે સાચું વાક્ય બનાવવાનું છે બનાવશો ને આપણે છે ને લખો તો હવે આપણે પાનું પાછળ ફેરવો પાન નંબર 106 ઉપર જોઈએ ત્રીજું વાક્ય જોવાનું લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાના લીધા પાકા તો આપણે આ વાક્ય પાઠમાંથી જોઈને બનાવવું છે તો કેવી રીતના બનાવશો પહેલું શું આવશે પોતાના હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા બરાબર છે ફરીવાર પોતાના હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા ચોથો ચાર રોટલી ચાર મૂકતા પડાવતા અને માતાજી છાબડીમાં તો શું પહેલા આવશે માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય ફરીવાર માતાજી રોટલીમાં રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય હવે પાંચમું પ્રશ્ન પહેલા જોઈએ પકડીને થતા અંગૂઠો હાથોને છે તેને મોટા આવડે જમણા તો શું આવશે આપણે સાચું વાક્ય શું બનાવીશું જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે ફરીવાર જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે હવે આપણે જોડીમાં કામ કરો તો આપણે તે કાળા પાટિયા પર જોઈએ નીચે આપેલા શબ્દો સ્વર ચિહ્નો કાળો માત્ર કાળો દીર્ઘ રસવાળ દીર્ઘાવાળ પપ્પુ પછી કાળો માત્ર આ ચિહ્નો સ્વર ચિહ્નો કહેવાય શું કહેવાય સ્વર ચિહ્નો ઉમેરીને નવા શબ્દો બનાવો તો આપણે આ શબ્દો બનાવીશું તો તમે અહીંયા ઉદાહરણ આપેલું છે હનુમાન અહીંયા લખ્યું છે હનુમાન તો આપણે આ સ્વર ચિહ્નો લઈને આપણે લખવાનું છે તો શું લખ્યું છે હનુમાન તો આ રીતે લખો અને આ કામો કરેલું છે બરાબર છે તો હવે આપણે અહીંયા લખ્યું છે ત મ જ તો આપણે કયો શબ્દ બનાવીશું માતાજી શું બનાવીશું મા તા જી બરાબર છે પછી ક સ ર તો શું આવશે કે સ દી અહીંયા માત્ર કરું અહીંયા દી સહી છે બરાબર છે તો ક સ ર તો આપણે બનાવ્યું કેસરી સેના પરથી આપણે બનાવ્યા સ્વર ચિહ્નો પરથી સેના પરથી સ્વર ચિહ્નો પરથી હવે અહીંયા લખ્યું છે અ ગ ઠ તો શું આવશે બાળકો અંગૂઠો તો આપણે લખીશું અંગૂઠો બરાબર છે અહીંયા લખ્યું છે અગળ તો શું આવશે આંગળી તો લખવાનું આપણે આંગળી
અંજની આપણે લખીશું અંજની બરાબર છે આપણે સ્વર જીવ એટલે કાનો માત્ર રસ્તે દીધે આવે છે બાળકો એ આપણે મૂકીને આપણે શબ્દ બનાવવાનો છે બરાબર છે હવે છે ટ ચ લ ટ ચ લ એટલે શું આવશે ટ ચ લી બરાબર છે શું શું બનશે શબ્દ ટ ચ લી બરાબર છે બાળકો આવી રીતના તમારે ચોપડીમાં પણ લખવાનું છે ને નોટબુકમાં પણ લખવાનું છે ચાલો બાળકો હવે આપણે પાના નંબર 106 સુધી આપણે જોયું બાળકો પાના નંબર 106 ઉપર તમને ચિત્ર બતાવ્યું છે અને ચિત્ર પરથી આ વાર્તા જેવું છે તે આપણે વાંચવાનું છે બરાબર છે બાળકો તમારે પહેલાં ચાલો ગાઈએ કીધું લંકા તારી શરીરે તે તમારે ગાવાનું છે બરાબર છે એના પછી આપણે જોઈએ વાંચો તો આ ચિત્ર બતાવ્યું છે તેના પરથી આ આપણે આ વાંચવાનું છે તો હવે આપણે પાના નંબર 107 ઉપર જોઈએ તો બાળકો પાના નંબર 107 ઉપર જુઓ દરવાણ કહે મહારાજની જય હો મહારાજ કેટલા સૈનિકો એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માંગે છે તો રાવણ કહે આવવા દો ચાર પાંચ સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને લાવે છે કોને બાંધીને લાવે છે જો બાળકો તમને પાના નંબર 106 પર ચિત્ર બતાવે છે તો ચાર પાંચ દરવાનો હનુમાનને બાંધીને દોરડાથી બાંધીને લાવે છે દેખાય છે બાળકો પહેલા ચિત્રમાં તો આગળ જોઈએ રાવણ કહે અરે આ કોણ છે નથી માણસ કે નથી વાત એને અહીં શું કામ લાવ્યા છો શું કામ છે હનુમાન કહે હું વાનર છું શું કહે છે હું વાનર છું વા એટલે થોડું વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય હું થોડો મનુષ્ય જેવો છું એટલે થોડો મનુષ્ય જેવો છું સૈનિક કહે મહારાજ આ બહુ તોફાની છે એ આપને મળવાની જીદ કરતો હતો કોને મળવાની જીદ કરતો હતો હનુમાન રાવણને કોને રાવણને એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે કોણ કહે છે હનુમાન હનુમાન કહે છે કે હું દરિયા પારથી આવ્યો છું રાવણ કહે બોલવાનું શું કામ છે તો હનુમાન કહે મારે કશું કામ નથી આ તમારી તમારા સૈનિકો અને મને પકડી લાવ્યા છે સૈનિક કહે મહારાજ આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે અશોક વાટિકાથી તેને ખેદાન મેદાન કરી નાખી છે બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયો કોણ ખાઈ ગયું બાળકો તો હનુમાન હનુમાને શું કર્યું બધા ઝાડ પરના બધા ફળ ખાઈ ગયું એટલું જ નહીં કેટલાક ઝાડ પણ મૂળમાંથી ઉખેડી નાખ્યા છે કોણે હનુમાને હનુમાન કહે એ બધા તો સૂકા ઝાડ હતા શું કહે છે કે બધા ઝાડ કેવા હતા સૂકા હતા રાવણ કહે અરે મૂર્ખ વાનર ખળ વચ્ચે ન બોલ હવે કહે તે આ શા માટે તોફાન કર્યો તું દરિયાપારથી આવ્યો છે એ વાત સાચી છે હનુમાન કહે હા રાવણ કહે પણ આવડો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે કોણ કહે છે રાવણ કહે છે હવે શું હનુમાન શું કહે છે હનુમાન કહે છે જુઓ મહારાજ એ જાણવું હોય તો મને પણ તમારા મંત્રીઓ પેઠે બેઠા છે એવા આસન પર બેસાડો કે શું કહે છે હનુમાન જુઓ મહારાજ તમારે એ જાણવું હોય તો
આપણા મંત્રીઓ બેઠા છે એવા આસન પર બેસાડો પછી હું કહું રાવણ કહે તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ હનુમાન કહે ના હું પ્રભુ શ્રી રામનો સેવક છું કોણ કહે છે હનુમાન કહે છે કે હું પ્રભુ શ્રી રામનો સેવક છું રામદૂત તરીકે આપની સાથે ઉપસ્થિત છું અત્યારે આપનો મહેમાન છું રામદૂત એટલે રામનો સંદેશો લઈને આવ્યો છે રામદૂત એટલે રામનો સંદેશો લઈને આવ્યો છું એટલે હનુમાન કહે છે અત્યારે તો હું તમારો મહેમાન છું એટલે આસન તો આપવું જ પડે મહેમાન હોય તો આપણે તેને આસન આપીએ છીએ ને તો હનુમાન કહે છે કે હું પણ અત્યારે તમારો મહેમાન છું મને પણ આસન પર બેસાડે રામનું નામ સાંભળીને રાવણ વધુ ગુસ્સે થયો કોનું નામ સાંભળીને રામનું નામ સાંભળીને કોણ ગુસ્સે થયું રાવણ રાવણ કહે સૈનિકો આ વાનરને હમણાં જ જેલમાં પૂરો કોણ કહે છે રાવણ બાળકો હવે પાંખ ફેરવો ખાના નંબર 108 પર જુઓ એક મંત્રી કહે ક્ષમા મહારાજ પણ આ અન્ય રાજ્યમાંથી આવ્યો છે એટલે અન્ય રાજ્યમાંથી રાજ્ય પરથી એટલે બીજા રાજ્ય પરથી આવ્યો છે એટલે આપણા મહેમાન કહેવાય એમને જેલમાં ન પૂરા હું આપને વિનંતી કરું છું કે એમને પણ એમને આસન પણ આપવું જોઈએ કોણ કહે છે એક મંત્રી કહે છે કે એ આપનો મહેમાન છે તો આપણે તેને બેસવા માટે એક આસન આપવું જોઈએ રાવણ કહે બિલકુલ નહીં એણે જે કહેવો હોય તે ઊભા જ કહેવું પડશે કોને હનુમાનને કોણ કહે છે રાવણ શું કહે છે બિલકુલ નહીં એણે જે કહેવું હોય તે ઊભા જ કહેવું પડશે હવે નીચે જો મંત્રી કહે પણ મહારાજ રાવણ કહે કોણ ને બણ આ મારી આજ્ઞા છે કે એ ઊભો જ રહેશે કોણ હનુમાન રાવણ કહે છે કે ઊભો જ રહેશે એને આસન આપવાનું નથી હનુમાન કહે કઈ વાંધો નહીં મને આસન પર બેસતા આવડે છે શું કહે છે કે કંઈ વાંધો નહીં મને આસન પર બેસતા આવડે છે આમ કહી હનુમાનને પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા માંડી શું કહ્યું હનુમાને હાથની એક આંગળી ખેંચી એટલે પૂંછડી લાંબી થવા લાગી કોની પૂંછડી બાળકો હનુમાનની પૂંછડીને ગોળ ગોળ કૂંચરા જેમ ગોઠવા માંડે પૂંછડી ખૂબ લાંબી થઈ એટલે રાવણ કરતાં પણ ઊંચું આસન થયું કેવું થયું જે રાવણ જે આસન પર બેઠો હતો એનાથી પણ ઊંચું આસન થયું હનુમાન તો કૂદકા મારીને એની પર બેસી ગયા રાવણ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો કેમ લાલચોળ થઈ ગયો બાળકો ખબર છે ને કારણ કે રાવણ જે આસન હતું એ તેના પર બેઠો હતો એનાથી પણ ઊંચા આસન પર તે હનુમાન બેઠા બાળકો જો આ ચિત્રમાં તમને દેખાય છે કે હનુમાને પોતાની પૂંછડી લાંબી કરીને ગોળ ગોળ કરીને તેનું આસન કેવું કર્યું ઊંચું કર્યું અને કૂદકો મારીને એ આસન પર બેસી ગયા હવે રાવણ કહે આ વાંદરાને તાત્કાલિક પકડી લો એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો કોણ કહે છે રાવણ કહે છે કે આ વાંદરાની પૂંછડી કાપી નાખો અથવા સળગાવી નાખો મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા કોણ કોણ ડરી ગયું હતું
मंत्रीओ अने सैनिकों हनुमानी आवी शक्ति थी डरी गया था कि भी शक्ति थी कहाँ के थे ये वाटी का मैं ऐसे पार्टी का मैं पढ़ मैंने बता सर खाई गए तो अने चार मूल बांधी पढ़ तोड़ी ना खाया था अने वादा है पोता ने आने की चले कुछ भी लंबी लंबी पड़ी अने तेरे आसम बनाने तेरा ऊपर पेट होते जोड़ने ते डरी गया हता इतने એમને એમ ઉભા રહ્યા હનુમાન પોતાના ઊંચાસન પર બેઠા બેઠા હસતા હતા કયા આસન પર ઊંચાસન ઊંચાસન એ ઊંચથી બનેલું આસન એ આસન ઉપર બેઠા બેઠા હસતા હસતા રહ્યા રાવણ કહે સૈનિકો તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો આ અભિમાનની વાનરની પૂંછડી સળગાવી દો શું કહે છે કે આ વાનરની પૂંછડી સળગાવી દો સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોલા લાવ્યા શું લાવ્યા ગાભા અને ગોલા કોણ લાવી બાળકો સૈનિકો અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા શું કર્યું હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોળા પર રેડ્યું શું કર્યું ક્યાંકથી શું લાવ્યા ક્યાંકથી તેલ લાવ્યા અને તે ગાભા ગોળા ઉપર રેડ્યું છેલ્લે દિવાસળીથી પૂંછડી સળગાવી જેવી પૂંછડી સળગી કે તરત જ હનુમાનને પોતાનું પરાક્રમ શરૂ કર્યું શું કર્યું હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અડકાવવા માંડ્યો ખડીકમાં આ ખૂણે તો ખડીકમાં પેલા ખૂણે આખી રાજસભામાં ભાગમ ભાગ થઈ ગઈ હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદીને રાજમહેલના બીજા મકાન તરફ ગયા ત્યાંથી બહાર બાજુ ગયા જ્યાં ગયા ત્યાં આગ લાગવા માંડી લંકાના રાક્ષસો નાશપાક કરવા લાગ્યા સૈનિકોએ એક જગ્યાએથી આગ ઓળે ત્યાં હનુમાનજી બીજી જગ્યાએ પૂંછડી અડકાવી ઠેક ઠેકાણે આગ લાગી હનુમાન તો હસતા જાય આગ લગાડતા જાય ને ગાતા જાય લંકા તારી સળગી ગઈ પૂંછ મારી સાચી નહીં તેલ પણ તારું ગાભા તારા દિવાસ દિવાસળી પણ તારી ગઈ પૂંછડી મારી સાચી ગઈ સળગ્યા મકાનો સળગ્યા મેલો ઊભી બજાર પણ સળગી ગઈ પૂંછડી મારી સાચી રહી આવું ગાતા ગયા કોણ ગાતું ગયું હનુમાનજી તો બાળકો તમને આ વાર્તામાં સમજણ પડી હશે તો આપણે આ વાર્તા પરથી જે પાના નંબર 109 પર જે ખરા ખોટા આપે છે તે આપણે જોઈ લઈએ તો વાક્ય સાચા છે કે ખોટા તે નક્કી કરો સાચું અથવા ખોટું કરો તો આપણે જોઈએ પહેલું રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનજીને સન્માન મળે સાચું આવશે કે ખોટું બાળકો તો આવશે સાચું રાવણના મંત્રીઓ તો તેનું સન્માન કરવા માંગતા જ હતા કોણ સન્માન કરવા માંગતું નહોતું રાવણ એટલે એને કીધું મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે તો શું આવશે વાક્ય સાચું બીજું રાવણ વધુ ગુસ્સે થયો કારણ કે હનુમાન રાવણ કરતાં વધુ ઊંચા આસન પર આસને બેઠા સાચું આવશે કે ખોટું તો આવશે
કોટુ એ વાક્ય આવશે બીજું સાચું ત્રીજું હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા વ્યવસ્થા માંગી કોણે હનુમાને ત્રીજું ફરીવાર હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી તો શું આવશે ખોટું ચોથું હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા તો તે પણ ખોટું પાંચમું રાવણે બીજા રાજ્યમાંથી આવનાર મહેમાનનું માન જાળવ્યું તો રાવણે મહેમાનનું માન જાળવ્યું હતું તો તે પણ ખોટું છઠ્ઠું હનુમાનને સળગતા ગાભા ગોળા નાખીને લંકાના મહેમાન ઠેર ઠેર હાથ લગાડ્યો શું આવશે સાચું સાતમું પૂછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું તો તે પણ સાચું કારણ કે તેને પૂછતી ત્યાં ગોવો કરી પૂછતી ગોવો કરી તો મોટું ઊંચું આસન બનાવ્યું હતું પીપળા જેવું તો તે પણ સાચું આઠમું રાવણે હનુમાનને નીચે ઊભા ઊભા જ વાત કરવા વિનંતી કરી રાવણે હનુમાનને નીચે ઊભા ઊભા જ વાત કરવા વિનંતી કરી તો શું આવશે ખોટું નવમું હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું નવમું હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું તો તેમાં આવશે સાચું દસમું હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા તો તે આવશે ખોટું શું કૂદીને આવ્યા હતા અહીંયા કહ્યું છે નદી કૂદીને લંકામાં તો નદી કૂદીને લંકા આવ્યા હતા ના તો શું આ કૂદીને આવ્યા હતા સમુદ્ર તો દસમું વાક્ય છેલ્લું છે તે ખોટું આવશે હવે બાળકો આપણે પાછળ પાનું ફેરવો આપણે પાના નંબર 110 ઉપર જોઈએ તો શબ્દ શોધો નીચે આપેલા કોષ્ટકમાં કેટલાક શબ્દો છુપાયેલા છે આ શબ્દો પૈકી કેટલાક શબ્દો પાઠમાં છે જ્યારે કેટલાક શબ્દો આ પાઠમાં નથી પાઠમાં આવતા અને ન આવતા શબ્દો શોધો અને જુદા પાડીને લખો બાળકો તમને આ કોષ્ટક આપ્યું છે તે કોષ્ટકમાં શબ્દો લખેલા છે તો આ પાઠમાં એટલે જે આ હનુમાનજી વાળો પાઠ છે એ પાઠમાં જે શબ્દો આવતા હોય એ તમારે કોષ્ટકની નીચે જે આપ્યું છે પાઠમાં આવતા શબ્દો એ તમારે ખાલી જગ્યાએ એ બાજુ લખવાના છે અને પાઠમાં ન આવતા શબ્દો એની સામેની સાઈડમાં લખવાના છે તો આપણે જોઈએ તમને ઉદાહરણ એક આપેલું છે ઉદાહરણમાં પહેલું લખ્યું છે હનુમાન તો આ પાઠમાં આવે છે ને તો આ પાઠમાં આવે છે તો એ હનુમાન શેમાં લખ્યું છે પાઠમાં આવતા શબ્દોમાં અને પાઠમાં ન આવતા શબ્દોમાં શું લખ્યું છે સમુદ્ર શું લખ્યું છે આ પાઠમાં સમુદ્ર નથી લખ્યું તો સમુદ્ર એ તમારે પાઠમાં ન આવતા શબ્દ છે તો એમાં લખ્યું છે બરાબર છે તો એની સિવાયના પાઠમાં આવતા શબ્દો આપણે જોઈએ તો છે પાઠમાં આવતા પહેલા આપણે શબ્દો જોઈએ તો પાઠમાં આવતા લંકા વાનર મંત્રી નગર અને આ બધા શબ્દો પાઠમાં આવતા છે આ કોષ્ટકમાં આ બધા જે હું શબ્દ બોલી તે બધા આ કોષ્ટકમાં છે એની સિવાય જો પાઠમાં ન આવતા શબ્દો હવે પાઠમાં ન આવતા શબ્દો હું કહું છું તો કયા કયા છે કોષ્ટકમાં જુઓ તો ભારત
છે તો 52 પછી 9 1 માસી છી વાય હંસ મન સીતા રણ આ બધા શબ્દો છે તે પાઠમાં ન આવતા શબ્દો છે જે આ કોષ્ટકમાં છે તમને કોષ્ટકમાં જોવા છે કયો શબ્દ આ પાઠમાં છે અને પાઠમાં ન આવતા હોય ન આવતા હોય એના લખવાના છે જે આવતા હોય પાઠમાં એ પાઠમાં આવતામાં એ શબ્દો કોષ્ટકમાંથી શોધીને તમારે લખવાના છે બરાબર છે હવે બાળકો આપણે તેની નીચેનું જોઈએ નીચેનું વાક્ય કોણ બોલી શકે કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરો અને ખાલી જગ્યામાં લખો તો આપણે આ વાક્ય કોણ બોલી શકે અને સાચો વિકલ્પ આપણે તમને કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે એથી સાચો વિકલ્પ આપણે શોધવાનો છે અને ખાલી જગ્યામાં લખવાનો છે તો પહેલું મેં મારી જાતે તમારી સભામાં નથી આવ્યો તો એમાં વિકલ્પ છે રાવણ સૈનિક કે હનુમાન તો કોણ કહે છે એવું હનુમાન તો પહેલામાં તમારે લખવાનું છે ખાનું જે ખાનું આપ્યું છે એમાં હનુમાન હવે આપણે પાના નંબર 11 ઉપર જોઉં બીજું મને તો સૌ અશોક વાસ વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી મને તો અશોક વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી એમાં વિકલ્પ છે સૈનિક હનુમાન કે મંત્રી કોને કેળા ખાવાની મજા પડી ગઈ હતી તો હનુમાન તો બીજામાં પણ આવશે હનુમાન ત્રીજું આ માનવનો ગર્વ ઉતારવો પડશે હવે કોણ બોલે છે રાવણ સૈનિક કે મંત્રી તો એ ત્રીજામાં આવશે રાવણ ચોથું બીજા રાજ્યના મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ શું કે ચોથું બીજા રાજ્યના મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ બાળકો તેમાં વિકલ્પ છે રાવણ સૈનિક અને હનુમાન તો તમારે હનુમાન છે કે લખવાનું છે વિકલ્પમાંથી અને ત્યાં લખવાનું છે મંત્રી હનુમાન છે કે વિકલ્પમાં લખવાનું છે મંત્રી તો જવાબમાં આવશે મંત્રી પાંચમું આ વાહનને નિર્બળ સમજીને મેં ભૂલ કરી તો રાવણ સૈનિક કે હનુમાન તો તેમાં આવશે રાવણ છઠ્ઠું લે આ તેલ ગાભા પર રેડી દે આ કોણ બોલે છે રાવણ સૈનિક કે હનુમાન તો આ વાક્ય બોલે છે સૈનિક સાતમું હવે તો રાવણનું આસન પણ સળગાવો શું કે છે હવે તો રાવણનું આસન પણ સળગાવો હવે કોણ બોલે છે રાવણ મંત્રી કે હનુમાન તો એમાં આવશે હનુમાન આઠમું ઓ બાપરે આવડી મોટી પૂછડી મને તો બીક લાગે છે આવું કોણ બોલે છે રાવણ સૈનિક કે મંત્રી તો આ વાક્ય બોલે છે સૈનિક અને મંત્રી બંને બોલે છે એમાં આવશે મંત્રી અને સૈનિક હવે નવમું મારી વાત માની હોય તો આ આગ ન લાગે શું કે છે મારી વાત માની હોય તો આ આગ ન લાગે આ વખતે કોણ બોલે છે રાવણ મંત્રી કે હનુમાન તો આવશે મંત્રી દસમું ભાગો ભાઈ દરિયામાં ભાગો આ વાનર તો આખું ગામ સળગાવી દેશે આ વખતે કોણ બોલે છે રાવણ સૈનિક કે મંત્રી તો આ વાક્ય બોલે છે સૈનિક બરાબર છે બાળકો હવે આપણે
એની નીચેનું જોઈએ. આ પ્રસંગમાં આવતા પાંચ નવા શબ્દો નોંધો. એ શબ્દોનો ઉપયોગ કરીને તમારા શિક્ષક એક વાક્ય બનાવશે. તેના પરથી અર્થ સમજીને અર્થ લખો. પછી તે શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય લખો. જો તમે એક દાખલા તરીકે ઉદાહરણ પણ આપેલું છે. દાખલા તરીકે શિક્ષક બોલે છે ખેદા મેદાન કરો, તો તેનો અર્થ સમજીને પણ લખવાનો છે. ખેદા મેદાન કરવો એટલે ભગાડી બગાડી નાખવું. ખેદાન મેદાન કરવું એટલે બગાડી નાખવું. આપ્યું છે ઉદાહરણમાં માપવું એ રીતના. પછી તમારે વાક્ય બનાવવાનું છે. આ વર્ષે વાવાઝોડાને લીધે આખો વિસ્તાર ખેદાન મેદાન થઈ ગયો. આવી રીતના વાક્ય બનાવવાનું છે. તો બાળકો હવે આપણે આ કેવી રીતના કરવા છે, જે નીચેના પાઠ છે તે હું તમને કાળા પાટલા પર લખીને સમજાવીશ. તો આપણે હવે કાળા પાટલા પર જોઈએ. પહેલું, લાલ ચોળ થઈ જવું. શું લખીશું આપણે? લાલ ચોળ થઈ જવું. તો આપણે અર્થ શું સમજીશું? ખૂબ જ ગુસ્સે થવું. લાલ ચોળ થઈ જવું એટલે ખૂબ જ ગુસ્સે થવું. વાક્ય, દીકરાએ વાહનની ચોરી કરી. દીકરાએ વાહનની ચોરી કરી એમ જાણતા પિતાજી લાલ ચોર થઈ ગયા. બરાબર છે. બીજું, નાસભાગ કરવી. નાસભાગ કરવી એટલે ભયથી ભાગી જવું. નાસભાગ કરવી એટલે ભયથી ભાગી જવું. વાક્ય, પોલીસ વાનને આવતી જોઈને તોફાની પોળો નાસભાગ કરવા લાગ્યો. ફરીવાર વાક્ય, પોલીસ વાનને આવતી જોઈને તોફાની પોળો નાસભાગ કરવા લાગ્યો. બરાબર છે. હવે ત્રીજું, મરક મરક હસવું. મરક મરક હસવું એનો અર્થ શું થાય? મંદ હાસ્ય કરવું. મંદ હાસ્ય કરવું. વાક્ય, બાળકની કાળી ઘેરી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા. ફરીવાર વાક્ય, બાળકની કાળી ઘેરી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા. ચોથું, ઝંપવા દેવું. ઝંપવા દેવાનો અર્થ શું થાય? શાંતિથી બેસવા દેવું. શાંતિથી બેસવા દેવું. હવે તેનું વાક્ય જોઈએ. તોફાની ટપુડો. વાક્ય જોઈએ. તોફાની ટપુડો માને સહેજ પણ ઝંપવા દેતો નથી. ફરીવાર વાક્ય જોઈએ. તોફાની ટપુડો માને સહેજ પણ ઝંપવા દેતો નથી. પાંચમું, જીદ કરવી. પાંચમું, જીદ કરવી. તેનો અર્થ શું થશે? હઠ કરવી. એનો અર્થ થશે હઠ કરવી. હવે આપણે વાક્ય જોઈએ. વાક્ય છે, કેનાએ તેના જન્મદિને મમ્મીને બાર્બી લઈ આવવાની જીદ કરી. ફરીવાર વાક્ય જોઈએ. કેનાએ તેના જન્મદિને મમ્મીને બાર્બી લઈ આવવાની જીદ કરી. બાર્બી તો ખબર હશે ને બાળકો, બાર્બી એટલે બાર્બી ઘર આવે છે ને, તે લઈ આવવાની જીદ કરી. બરાબર છે બાળકો. હું તમને ભાગ એકમાં પાના નંબર 111 સુધી તમને સમજાવું. તો આ છે આપણો ભાગ એક.